हाय एवरीवन, स्वागत है तमारू मारी चैनल तेजल्स गुजराती किचन ऑल इन वन में। जय श्री अंबे फ्रेंड्स आज आप लेमन राइस बनावीशू। तमे जोई सको छो मैं बासमती राइसना भात बनावी दीधा छे अने भातने एक काणावाळा वासणमां काढी पण लीधो छे। हवे तमे जोई सको छो कि मैं अहींया अर्धी वाटकी सींगदाणा अने 2 आखा લીંબુનો रस लीधो छे। त्यारबाद तमालपत्र, तज अने लविंग 4 नंग जेटला लविंग लीधा छे। 2 आखा लीला मरचाने कट कर्या छे अने अहींया मैं 3 नंग डूंगળી समारी लीधी छे। फ्रेंड्स तमे आने क्रश पण करी शको छो। सौप्रथम आपणे सींगदाणाने શેકી લઈશું। फ्रेंड्स सींगदाणा काचा होय छे એટલે આપણે એને થોડા શેકી લેવા પડશે। सींगदाणा શેકાઈ જાય એટલે सींगदाणाने હું એક બાઉલમાં કાઢી લઈશ। फ्रेंड्स ત્યારબાદ ગેસ ઓન કરી અને કઢાઈ મૂકી અને 4 થી 5 ચમચી જેવું કઢાઈમાં તેલ એડ કરીશું। फ्रेंड्स તેલ ગરમ થાય એટલે તેલમાં 1 ટેબલસ્પૂન રાઈ એડ કરીશું। ત્યારબાદ તમાલપત્ર એડ કરીશું, નાનું તજનું ટુકડો એડ કરીશું અને 4 નંગ જેટલા મેં અહીંયા લવિંગ લીધા છે તે એડ કરીશું। ત્યારબાદ સમારેલા મરચાં એડ કરીશું। 2 નંગ મરચાં મેં અહીંયા લીધા છે। સમારેલી ડુંગળી એડ કરીશું। સરસ રીતના આને હલાવી દઈશું। મીઠા લીમડાના પાન મેં લીધા છે। ફ્રેન્ડ્સ મીઠા લીમડાના પાન એડ કરીશું। મીઠા લીમડાના પાનથી સરસ ફ્લેવર આવે છે। ફ્રેન્ડ્સ અહીંયા સિંગદાણા એડ કરીશું જે શેકેલા તૈયાર રાખ્યા હતા તે। ત્યારબાદ 1 ટેબલસ્પૂન હળદર એડ કરીશું। 1 ટેબલસ્પૂન મીઠું એડ કરીશું। ટુ ટેસ્ટ તમે એડ કરી શકો છો। અહીંયા મરચું યુઝ નથી કરવાનું, લાલ મરચું લેમન રાઈસમાં યુઝ નથી કરવાનું। ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો લીંબુનો રસ જે મેં કાઢીને તૈયાર રાખ્યો હતો તે એડ કરીશું। ત્યારબાદ આને સરસ રીતના હલાવી દઈશું। જે મેં બાસમતી રાઈસનો ફ્રેન્ડ્સ ભાત બનાવ્યો હતો તે રાઈસને મેં પંખા નીચે મૂકી દીધો હતો, કારણ કે જો બાસમતી રાઈસ પંખા નીચે મૂકેલા હશે તો શું કે થોડા રાઈસ સુકાઈ જશે તો આપણો જે દાણો છે એ છૂટો પડી જશે। એક એક દાણો તમે જોઈ શકો છો છૂટો પડી જશે। જો ગરમ હશે તો એટલો છૂટો નહીં પડે, એટલે થોડી વાર એને પંખા નીચે મૂકી દો। અને એવું કંઈ નથી કે તમે બાસમતી રાઈસનું જ લેમન રાઈસ બનાવી શકો છો, તમે સાદા ચોખા પણ લઈ શકો છો લેમન રાઈસ બનાવવા માટે। આને સરસ રીતના હલાવી દો। ફ્રેન્ડ્સ એકદમ ક્વિક અને સિમ્પલ રેસીપી છે ફ્રેન્ડ્સ, અને તમે ચોક્કસથી ટ્રાય કરજો। બહુ જ સરસ આનું ટેસ્ટ આવે છે। લેમન રાઈસ છે એટલે હેલ્થ માટે પણ સારા છે, અંદર સિંગદાણા પણ છે અને બાળકોને તો બહુ જ ભાવશે, કારણ કે આની અંદર મરચું નથી એમ, તો બાળકો માટે તો બહુ જ સારા છે, બાળકોને તીખા પણ નહીં લાગે। તો આ છે મારા લેમન રાઈસ ફ્રેન્ડ્સ। તો મારી રેસીપી તમને પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરશો ફ્રેન્ડ્સ, અને ફરી મળીશું એક નવા વિડીયો સાથે। આવજો।